આખો યાદ રાખી કરી લીધો. એની પછી એકડા ભીણા અને આપણે આપણે વાર્તા પણ સાંભળી. હવે આપણે 1 થી 10 એકડા અંકમાંના શબ્દમાં જોઈએ. તમારે ખાલી મારી સાથે બોલતા અને જોવાનું છે. આપણે શરૂ કરી દઈએ. આપણે એકડાની શરૂઆત કરીએ. આ હું લખ્યું છે એકડે એક, આ હું લખ્યું છે એકડે એક. હવે આપણે ઈનું ઈ પાછું આપણે હેઠે જોઈ જોઈને લખવાનું. આને કેવો એકડો કહેવાય, એકડો કેમ લખવાનો, કરીન આમ. આને શું કહેવાય, આમ કરીન આમ. પછી આને શું કહેવાનું, એ ક. હાલો પાછો એક લખીએ, અજગરનો ઉપર રેફ એટલે ઉપર લીટો, કમળનો ક. એ ક શું કહેવાનું, એક. હવે આપણે હાથે એમને પાછા લખીએ, એ અજગરનો ઉપર રેફ કમળનો ક, એ ક. હવે આપણે શરૂઆત કરીએ બે. આને શું કહેવાય, બગડે બે. તો આપણે હેઠે લખીએ બગડે બે. આને શું કહેવાય, બગડે બે. આને શું કહેવાય, બગડે બે. હવે આપણે કેની પાસે હું કેમ લખવાનું, શબ્દમાં લખવાનું. તો આને શું કહેવાય, બગડે બે. બકરીનો બ અને ઉપર રેફ, એને શું કહેવાય, બે. કેમ લખવાનું, બગડે બે. બકરીનો બ ઉપર રેફ એટલે ઉપર લીટો. અને હવે ફરી વાર આપણે આખું બોલીએ, આખું બોલીએ, બગડે બે. શબ્દમાં કેમ લખવાનો, બકરીનો બ અને ઉપર લીટો. આ બગડે બે કેમ લખવાનું, આને શું કહેવાય, બગડે બે. હવે આને શું કહેવાનું, તગડે ત્રણ. શબ્દમાં કેમ લખવાનું, તગડે ત્રણ, તગડે ત્રણ, ત્ર અને અણ લખવાનો. હાલો આપણે તગડે ત્રણ લખીએ. હવે હેઠે ત્રણ, પછી આને શું લખવાનું, ત્ર અણ. આને શું કહેવાય, ત્રણ. હવે આપણે ચોગડે ચારની શરૂઆત કરીએ. આને શું કહેવાય, ચોગડે ચાર. તો આપણે લખીએ પાછું ચોગડે ચાર એક વાર. આને કેમ કરવાનું, અહીંયાથી લેવાનું અને આને શું કહેવાય, ચોગડે ચાર. શબ્દમાં કેમ લખવાનું, ચકલીનો ચ, પડખે લીટો, રમકડાનો ર, ચા ર. આને શું કહેવાય, ચાર. ફરી વાર આપણે લખીએ પાછા, ચોગડે ચાર, ચકલીનો ચ, પડખે લીટો અને રમકડાનો ર. આને શું કહેવાય, ચા ર. હવે પાંચડે પાંચ કેમ લખાય, જો આને શું કહેવાય, પાંચડે પાંચ. અને શબ્દમાં કેમ લખવાના, પતંગનો પ, પડખે લીટો, ઉપર મીંડું અને ચકલીનો ચ, કહેવાય પાંચ. હવે પાછો લખીએ આપણે પાંચ. આને શું કહેવાય, પાંચ. આને શું કહેવાય, પાંચ. હવે શબ્દમાં લખીએ આપણે પાંચ, પાંચ. આને શું કહેવાય, પાંચ. શું કહેવાય, પાંચ. હવે આપણે લખીએ છ ગળે છ. આને શું કહેવાય, છ ગળે છ. આને શું કહેવાય, છ ગળે છ. હવે આપણે હેઠે લખીએ છ ગળે છ, હે. આને શું કહેવાય, છ ગળે છ, છ ગળે છ. હવે હું લખવાનો પાછો. હવે આને શું કહેવાનું, છ છ છત્રીનો છ. આને શું કહેવાનું, છ કેમ લખવાનું શબ્દમાં, છ ગળે છ. હવે હું લખવાનું, સાતડે સાત.
હવે હું લખવાનું સાતડે સાત. હવે આપણે શબ્દમાં કેમ લખાય આને? સાતડે સાત કેમ લખવાનું? સસલાનો સ, પડખે લીટો, તલવારનો તો, સાતો. હવે આખું ફરીવાર લખીએ. સાતડે સાત, સસલાનો સ, પડખે લીટો, તલવારનો તો, સાત. હવે આને શું કહેવાનું? આઠો. અજગરનો અ, પડખે લીટો, ઠળિયાનો ઠો, આઠ. લખીએ ફરીવાર આઠ. આઠ એને શું કહેવાનું? અહીંયાથી આમ લેવાનું અને આને શું કહેવાનું? આ ઠ. હવે પાછું અહીંયા શું કહેવાનું? અજગરનો અ, પડખે લીટો, ઠળિયાનો ઠ, આને શું કહેવાય? આ ઠ. ફરીવાર એકવાર આખું લખી નાખવું છે. આઠ કેમ લખાય? અહીંયાથી આમ કરી આઠ. અજગરનો અ, પડખે લીટો, ઠળિયાનો. હવે આપણે નવની નવ લખીએ. નવ કેમ લખવાનો? જો આને શું કહેવાય? નવ. શબ્દમાં કેમ લખાય? ન વ, નગારાનો ન અને વાહનનો વ, એને શું કહેવાય? નવ. જો નવ કેમ લખવાના? આમ કરી આને શું કહેવાય? નવ. આમ કરી આમ આને શું કહેવાય? નવ. હવે શબ્દમાં કેમ લખવાના? નવ, નગારાનો ન, વાહનનો વ, ન વ. હવે ફરીવાર આખું વાક્ય લખી નાખીએ. ન વડે નવ, નગારાનો ન, વાહનનો વ, ન વ. હવે આપણે આ શું કહેવાનું? એકડો અને મીંડું, દસ. એકડે ને મીંડે દસ, આને શું કહેવાનું? એકડે ને મીંડે દસ. શબ્દમાં કેમ લખાય? દસ, આને શું કહેવાનું? દગ, દડાનો દ, સસલાનો સ, દ સ. કેમ લખવાનું? દ સ. હવે આખું ફરીવાર લખીએ. એકડે ને મીંડે દસ, પછી દડાનો દ, સસલાનો સ, દ સ. તમને મજા આવી ને એકડા ભણવાની? હવે આપણે આજનું હોમવર્ક, આ છે ને 1 થી 10 એકડા તમારે એકવાર બુકમાં લખવાના છે. આવજો. બાય બાય. ધ્યાન રાખજો તમારું.